से गोरा तू भार। आ रसायण में हवे हूँ उमेरीश केशोदना जंगल में मळता सौथी घातक झेरीला अने जंगली सापोना झेरनू मिश्रण। રસાયણ કેટલું ઘાતક છે? તમારું ખંજર આપો। હું તમને બતાવું છું કે આ રસાયણ કેટલું ઘાતક છે। ખંજર ક્યાં ગયું? તમારું મજબૂત લોઢાનું ખંજર આ રસાયણમાં ઓગળી ગયું। લોઢાનું ખંજર ઓગળી ગયું એટલે આમાં જો માણસને નાખીએ તો એ ઓગળી જાય? ઓગળી જશે સાહેબ સરકાર, એ માણસના હાડકા પણ આ રસાયણમાં નહીં મળે। તો ચમત્કાર કહેવાય। આમાં એ માણસ માત્ર ઓગળી જ નહીં જાય, એ માણસ આ દુનિયામાં હતો એ લોકોને ચમત્કાર લાગશે। ગોરા, હવે તારા કાર્ડને મળવા તૈયાર થઈ જા। ખંજર સાથેની દુશ્મની ત્યાં સુધી જ સારી જ્યાં સુધી ખંજરની ઈચ્છા મિત્રતાની હોય। ના, આ છે તમારો કળિયુગ, જ્યાં તમારામાં ન માનનારો માણસ તમારા જ ભક્તને મારવાનું ષડયંત્ર કરી રહ્યો છે। તમે ચિંતિત થવાના બદલે નિશ્ચિંત છો? મને તો એ જ નથી સમજાઈ રહ્યું કે આ ગોપાલને ગોરા પ્રત્યે આટલી બધી ઘૃણા કેમ છે? એ શું કામ એક ભોળા નિષ્પાપી અને હંમેશા ભક્તિમાં લીન રહેનાર ગાય જેવા ગોરાને મૃત્યુદંડ આપશે? ના, ગોરા તો તમારો ભક્ત છે, તો એક ભક્તનું મરવું શું એ ભક્તિના મરવા બરાબર નથી? ના, તમે તો એક આંધળાને પણ મનની આંખોથી સાચો માર્ગ બતાવી દો છો, તો પછી આ મન અને મગજના આંધળા માણસને તમે ક્યારે સાચો માર્ગ બતાવશો? ગોરા જેવા ચરણાને મળ્યા પછી પણ આ પથ્થર કેમ ન ભીંજાય? મમતાની સાથે ભેટો થવા છતાં પણ કેમ એ વૃક્ષની શાખામાં લીલાશ ના આવે? બધી જાણ હોવા છતાં એ કેમ અજાણ્યો બને છે? કેમ એ સુરત સામે આંખો કાઢે છે? અંધકાર થઈને અજવાસ સાથે હરીફાઈ કરી રહ્યો છે? મને તો પહેલા એના પર ગુસ્સો આવતો હતો, પણ હવે દયા આવે છે।
એ તમારી લીલાને પણ સમજી ના શક્યો. પણ સુરા, હું એક બીજી વાત કહેવા હાટુ આવ્યો છું. મને એક પરવાનગી આપીશ? કેવી પરવાનગી? તારી હારે રહેવાની પરવાનગી, તારા બાળકોને રમાડવાની પરવાનગી, તારી હારે માટલા ઘડવાની પરવાનગી. ગંગાના થનાર બાળકને એક પિતાની હારે હારે એક મોટા બાપાનો પ્રેમ મળે એના હટુની પરવાનગી. શુરા, મારે તારી હારે રહેવું છે. પરવાનગી આપીશ હે ભાઈને, બીજા ભાઈ હારે રહેવા મળશે. ગોરા, મને માફ કરી દે મારા ભાઈ. તને જ્યારે મારી સૌથી વધારે જરૂર હતી ત્યારે જ મેં તને તર છોડી દીધો. મને માફ કરજે મારા ભાઈ. નૈસુરા, હવે કઈ ન બોલ. હું કઈ આ તારી આ બધી વાતો સાંભળવા નથી આવ્યો. મારે તો તારા મોઢે એક જ વાત સાંભળવી છે. મને ખબર છે તારે હું સાંભળવું છે ગોરા. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ગંગા, માને અંદર લઈ જાઓ ને મૂર્તિને એમની જગ્યાએ સ્થાપિત કરી દો. ભલે. માને આરામ કરવાની વ્યવસ્થા કરો, હું સુરાને કામમાં મદદ કરું છું. હા, આવો માં. હાલ સુરા, હરિનું નામ લઈએ ને કામે લાગીએ. હાલો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. જે મારા અસ્તિત્વને નકારશે એ આ જ રીતે પોતાના અસ્તિત્વને ગુમાવશે. મારા જ વફાદારોએ મારો હુકમ માનવાની ના પાડી દીધી, તો હવે મારે એકલે કરવું તો કરવું શું? માં, ભલે કેટલો પણ લુચ્ચો કે સ્વાર્થી હોઉં, પણ માં તો માં હોય છે. હવે મારા કાર્યમાં એ મારો સાથ આપશે. ગોરા, તને યાદ છે બા, પેલા એકબીજાને આપણા હાથ પગ આવી રીતે દોડાવતા હતા. અંધો એ વખત બદલાઈ ગયો, પણ માની શીખવેલી આદતો ન બદલાણી. હા સુરા, તારી વાત સાચી છે. આટલો વખત થઈ ગયો તોય ભૂતકાળની અમુક રીત ભાત તો એવી ને એવી જ છે. લે, હવે તારો વારો. વાહ, કદાચ મને પણ આવો પરિવારનો પ્રેમ મળ્યો હોત તો હું આટલો પાપી અને કુકર્મી ન બન્યો હોત. વાતાવરણ માણસના જીવન પર બહુ મોટી અસર કરે છે.